હેલો એવરીવન. વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 5મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી તમામ ઓફિશિયલ અપડેટ માટે તમને આપણી આ જે ટેલિગ્રામ ચેનલ છે જોઈન કરી શકો છો. માત્ર ટેલિગ્રામમાં જઈ સ્ટાર એજ્યુકેશન લખશો એટલે આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ છે, તો ડિસ્ક્રિપ્શનમાં જઈ અને તમે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનની અંદર છે તમને એન્ડ્રોઈડ એપ્લિકેશનની લિંક આપેલી છે, અથવા પ્લે સ્ટોરમાં પણ સર્ચ કરશો ડાયરેક્ટલી તો પણ તમને આપણી એપ્લિકેશન મળી જશે. એપ્લિકેશનમાં પણ આપણી તમામ જે વસ્તુ છે, આપણે જે પીડીએફ ને બધું અપલોડ કરીએ છીએ, ટેસ્ટ છે, એ બધું તમે પેઇડ કોર્સ પરચેસ કરશો તો તમે એક્સેસ કરી શકશો. શરૂ કરીએ હવે આજનો 5મી ઓક્ટોબરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ખોસ્તા 2 નામનું એક શબ્દ છે, ચર્ચામાં છે. તો આ ખોસ્તા 2 હાલમાં જ સમાચારોમાં જોવા મળેલ. આ શું છે ખોસ્તા 2? શું એ રશિયાનો સેટેલાઇટ છે? શું એ સાઉદી અરબનું મંગળનું રોવર છે? શું એ કોરોના વાયરસનો નવો વેરિયન્ટ છે કે ઈરાનનો જાસૂસી માટેનો સોફ્ટવેર છે? ઓપ્શન તમને આપેલા છે આ બધા, બરાબર. હવે આમાંથી સાચો ઓપ્શન શું આવશે? આપણો આન્સર આવશે કોરોના વાયરસનો એક નવો વેરિયન્ટ છે ખોસ્તા 2. તો ઓપ્શન સી આપણો આન્સર છે. કોરોના વાયરસનો એક નવો વેરિયન્ટ છે ખોસ્તા 2. હવે આ ખોસ્તા 2 છે, બરાબર, આ કોરોના વાયરસનો નવો વેરિયન્ટ એમાં જોવા મળેલો તો કંઈક કે ચામાચીડિયામાં, બરાબર. ચામાચીડિયાની અંદર છે આ નવો વેરિયન્ટ જોવા મળેલો છે. અને ક્યાં જોવા મળેલો તો કે રશિયાની અંદર, રશિયાના ચામાચીડિયામાં જોવા મળેલો. અને કઈ જગ્યાએ, રશિયામાં કઈ જગ્યાએ તો કે સોચી નેશનલ પાર્ક. પ્રશ્ન ડાયરેક્ટલી પરીક્ષાની અંદર આવે કે ભાઈ આ સોચી નેશનલ પાર્ક હાલમાં સમાચારોમાં રહેલું આ કયા દેશમાં આવેલું છે? હવે તમને ખબર હોય કે આ શેના કારણે ચર્ચામાં હતું તો તમે એ વસ્તુ તૈયાર કરેલી હોય, બરાબર. અત્યારે આ ચામાચીડિયાની અંદર છે કોરોના વાયરસનો નવો વેરિયન્ટ જોવા મળેલો, એના કારણે ચર્ચામાં હતું સોચી નેશનલ પાર્ક. તો સોચી નેશનલ પાર્ક છે એક વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ છે, જેને 1983માં વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલો છે, બરાબર. અને એ ક્યાં આવેલી છે તો કે રશિયામાં. જો આટલા પોઈન્ટ ખબર હોય ને તો આમાંથી ક્વેશ્ચન નીકળે. એટલે જીપીએસસી વાળા અમુક ક્વેશ્ચન છે કે ભાઈ આ ફલાણી વસ્તુ, ફલાણું સ્થળ ક્યાં આવેલું છે, એ ક્યાંથી કાઢે, બરાબર. તો આવી રીતે જ કાઢે. તમે ડેલીની ન્યૂઝ સાથે અપડેટેડ હો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ના થાય. ત્યાંથી આગળ જઈએ તો એના પછીનો ક્વેશ્ચન છે કે ભાઈ હાલમાં જ નીચેનામાંથી કોને વર્ષ 2020 માટે દાદા સાહેબ ફાળકે પુરસ્કાર આપવામાં આવેલો છે? તો દાદા સાહેબ ફાળકે પુરસ્કાર 2020 માટે જાહેર કરવામાં આવેલો હમણાં જ. અને એ કોને મળેલો તો કે આશા પારેખને. તો ઓપ્શન સી આપણો અહીંયા આન્સર થશે. 2020 નો જે દાદા સાહેબ ફાળકે પુરસ્કાર છે એ કોને મળેલો તો કે આશા પારેખને. કેટલામો છે દાદા સાહેબ ફાળકે તો કે 68મો દાદા સાહેબ. કેટલામાં નેશનલ ફિલ્મ એવોર્ડમાં આપવામાં આવેલો તો કે 68માં નેશનલ ફિલ્મની અંદર આપવામાં આવેલો, બરાબર. તો એટલા પોઈન્ટ યાદ રાખવાના. 68માં નેશનલ ફિલ્મ એવોર્ડની અંદર આ આશા પારેખને 2020 માટેનો દાદા સાહેબ ફાળકે પુરસ્કાર આપવામાં આવેલો. થોડુંક જીકેના સંદર્ભમાં વાત કરી લઈએ, થોડાક જીકેના અગત્યના પોઈન્ટ જોઈ લઈએ આ ટોપિકને અનુલક્ષીને. તો એમાં વાત કરું તો પ્રશ્ન એવો પૂછાય કે સૌથી પહેલો દાદા સાહેબ ફાળકે પુરસ્કાર છે કયા વર્ષે જાહેર થયો? તો 1969માં. કોને મળેલો સૌથી પહેલો તો કે દેવિકા રાનીને, બરાબર. હવે ટ્વિસ્ટ કરવા વાળા એવું ટ્વિસ્ટ કરે કે ભાઈ સૌથી પહેલો બિન હિન્દી અભિનેતા, બરાબર, એટલે કે હિન્દીના ના હોય એવા અભિનેતા, એવો દાદા સાહેબ ફાળકે પુરસ્કાર સૌથી પહેલા કોને મળેલો તો કે બિરેન્દ્રનાથ સરકારને મળેલો, બરાબર. લાસ્ટમાં આ આશા પારેખ પહેલા બે દાદા સાહેબ ફાળકે પુરસ્કાર જોઈ લઈએ તો એક 2018નો અમિતાભ બચ્ચનને મળેલો અને એના પછીનો 19નો એ રજનીકાંતને મળેલો છે, બરાબર. ચલો ત્યાંથી આગળ જઈએ તો હાલમાં જ ભારતના નવા ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ કોણ બન્યું છે? હવે જો આ ટોપિક છે ને, બરાબર, આમાં ઘણા બધા મિસઅન્ડરસ્ટેન્ડિંગ કરેલી છે. ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ છે સૌથી પહેલા કોણ હતા? બિપિન રાવત હતા, બરાબર. અને એના પછી, બરાબર, અત્યારે હવે બીજા ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ નિયુક્ત થયા છે, એનું નામ છે અનિલ ચૌહાણ. હવે ઘણા લોકો છે ને મનોજ મુકુંદ નરવાને છે એને ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ માનતા હતા, પણ એ ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ નહોતા. હું તમને હમણાં જ તમારું કન્ફ્યુઝન છે દૂર કરું છું. તો અત્યારે આ અનિલ ચૌહાણ કેટલામાં ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ બન્યા છે? યાદ રાખજો, બીજા ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ બન્યા છે. હવે મેં તમને જ્યારે પણ હું તમને આ ટોપિક ચર્ચામાં આવતો હતો ને ત્યારે હું તમને કહેતો હતો કે ભાઈ ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ છે એની પોસ્ટ અત્યારે વેકેન્ટ છે. અનિલ, આપણે જે બિપિન રાવત છે એનું હેલિકોપ્ટર ક્રેશ થઈ ગયું પછી નિધન થયું એ પછી કોઈ પણ ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફની નિયુક્તિ નહોતી અત્યાર સુધી. હવે આ બીજા કોણ બન્યા તો કે અનિલ ચૌહાણ, બરાબર. હવે
ચીફ ઓફ સ્ટાફ કમિટી એના અધ્યક્ષ, બરાબર. આની વાત કરું પહેલા, તો જે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ હોય ને, બરાબર, એ જ ચીફ ઓફ સ્ટાફ કમિટી છે એના અધ્યક્ષ હોય, બરાબર, એના કાયમી અધ્યક્ષ હોય. પણ બિપિન રાવત ગયા, બરાબર, બિપિન રાવતનું નિધન થયું એ પછી, બરાબર, ચીફ ઓફ સ્ટાફ કમિટીના અધ્યક્ષ ત્યારબાદ કોને બનાવવામાં આવેલા, તો કે મનોજ મુકુંદ નરવાનેને. અને એ પણ કેવા, તો કે કાર્યકારી. ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ નહોતા બન્યા, ચીફ ઓફ સ્ટાફ કમિટી, ચીફ ઓફ સ્ટાફ કમિટી, બરાબર. તો એના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી હતી, તો કે મનોજ મુકુંદ નરવાનેની. પણ એ ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ તરીકે નિયુક્ત થયેલા નહોતા, આ ધ્યાન રાખજો, બરાબર. હવે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ બીજા કોણ બન્યા, તો કે અનિલ ચૌહાણ. ઓકે. અને ચીફ ઓફ સ્ટાફ કમિટી છે, બરાબર, ચીફ ઓફ સ્ટાફ કમિટી એના અધ્યક્ષ હંમેશા માટે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ જ હોય છે. પણ ઘણા લાંબા સમયથી બિપિન રાવત ગયા એ પછી ઘણા લાંબા સમય સુધી છે, બરાબર, ચીફ ઓફ સ્ટાફ કમિટીના અધ્યક્ષ કોઈ નહોતું, એટલે મનોજ મુકુંદ નરવાનેને એના અધ્યક્ષ તરીકે થોડાક ટાઈમ માટે કાર્યકારી પદભાર આપવામાં આવેલો હતો. પણ હવે તો કોણ થઈ ગયું, અનિલ ચૌહાણ જ કોણ છે અત્યારે ચીફ ઓફ સ્ટાફ કમિટીના અધ્યક્ષ પણ છે, અને ચીફ ઓફ સ્ટાફ ડિફેન્સ છે એ પણ કોણ છે અત્યારે, તો કે અનિલ ચૌહાણ છે. સૌથી પહેલા બિપિન રાવત હતા. હેલિકોપ્ટર ક્રેશ થયું કઈ જગ્યાએ થયું હતું, યાદ હોવું જોઈએ તમને બધાને, તમિલનાડુની અંદર, બરાબર. આ બધું યાદ રાખવાનું છે એમના વિશે, બરાબર. બાકી વાત કરું તો સૌથી પહેલા જે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ છે એ જાન્યુઆરી 2020માં નિયુક્ત થયા હતા. આ પોસ્ટ ક્યારે આવી ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફની, 2020, એ પહેલા નહોતી, બરાબર. જાન્યુઆરી 2020માં ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ તરીકે બિપિન રાવત છે એમણે પદભાર સંભાળેલો હતો. ત્યાંથી આગળ જઈએ, આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા, બરાબર, એમના દ્વારા કયા રાજ્યમાંથી 24 બૌદ્ધ ગુફાઓ મળી આવી છે, બરાબર. અત્યાર સુધી તમને અજંતા ઇલોરાની ગુફાઓ ખબર હતી, હવે મધ્યપ્રદેશમાંથી પણ ગુફાઓ મળી છે. અને કેટલી, તો કે 26 જેટલી બૌદ્ધ ગુફાઓ મળી આવી છે. તો આન્સર આવશે મધ્યપ્રદેશ. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો મધ્યપ્રદેશમાંથી છે 26 જેટલી બૌદ્ધ ગુફાઓ મળી આવી છે. કોણે ગોતી કાઢી, તો કે આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા. હવે મધ્યપ્રદેશમાં કઈ જગ્યાએ મળી, તો યાદ રાખજો, બાંધવગઢ ટાઈગર રિઝર્વમાં, બરાબર. કે પહેલી વાર નથી કરેલું, અગાઉ પણ ઉત્ખનન કરેલું હતું, પણ હવે થોડાક વિપુલ પ્રમાણમાં અવશેષો મળી ગયા, બરાબર. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એટલે કે આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા, બરાબર, જેના સ્થાપક કોણ છે, એલેક્ઝાન્ડર કનિંઘહામ. તો અત્યારે બાંધવગઢ ટાઈગર રિઝર્વ જે મધ્યપ્રદેશમાં આવેલો છે, ત્યાંથી બીજી થી લઈને 15મી સદી સુધીના અવશેષો મળી ગયા છે. એટલા બીજી સદીથી માંડીને 15મી સદીના અવશેષો મળ્યા છે. કઈ પદ્ધતિથી ખબર પડે કે આ કેટલામી સદીના અવશેષો છે, તો કે કાર્બન ડેટિંગ પદ્ધતિ. એમાં કયું તત્વ ધ્યાનમાં લેવામાં આવે, C14, બરાબર. તો આ ધ્યાન રાખશું, બરાબર. અને 100 થી વધુ અવશેષો ત્યાંથી મળ્યા છે. ઓકે. અને બાકી વાત કરું તો આની અંદર જે બૌદ્ધ ધર્મના અવશેષો મળ્યા એ કયા સંપ્રદાયના છે. બૌદ્ધ ધર્મ આખો બે ભાગની અંદર વેચાયેલો છે, એના માટે ઇતિહાસ સમજવો પડે. હિનયાન અને મહાયાન આ બે ભાગની અંદર આખો બૌદ્ધ ધર્મ વેચાયેલો છે, બરાબર. જેમ કેમ જૈન ધર્મ છે એ શ્વેતાંબર અને દિગંબર એવી રીતે બે ભાગમાં વેચાઈ ગયો, તો એવી જ રીતે બૌદ્ધ ધર્મ પણ બે ભાગની અંદર વેચાયેલો હતો. એક હતું હિનયાન, બીજું હતું મહાયાન, બરાબર. તો હવે આમાં જે બૌદ્ધ ધર્મના અવશેષો મળ્યા છે એ મહાયાન સંપ્રદાયના છે એવું માને છે, બરાબર. શું શું મળ્યું છે, તો કે 24 જેટલા બ્રાહ્મી શિલાલેખો મળ્યા છે, બીજી થી 5મી સદીના છે, બરાબર. 26 પ્રાચીન મંદિરો, કલાચુરી સમયગાળાના અવશેષો, આ બધું ત્યાંથી મળી આવેલું છે, બરાબર. 43 જેટલા શિલ્પો મળેલા છે, 19 જળાશયોને પણ ખોદવામાં આવેલા છે. આ બધું જ બીજી થી લઈને 15મી સદીની વચ્ચેનું છે. કોઈ બીજી સદીનું, ત્રીજી સદીનું, એમ કરીને 15મી સદી સુધીના ત્યાંથી અવશેષો મળ્યા છે, બરાબર. શિલાલેખોમાં કયા કયા નામના સ્થળોનો ઉલ્લેખ જોવા મળેલો છે, ત્યાં શિલાલેખો મળ્યા, તો એમાં એક કૌશમી, પછી મથુરા, પાવતા અથવા તો પર્વતા, બેજબારડા, સપ્તનેરિકા, આવા બધા જે સ્થળો છે, બરાબર, એનો ઉલ્લેખ એની અંદર જોવા મળેલો છે. કયા કયા રાજાઓનો એની અંદર ઉલ્લેખ છે શિલાલેખોની અંદર, તો ભીમસેન, મહારાજા પોથાસિરી અને ભટ્ટદેવ, આવા બધા રાજાઓનો પણ એની અંદર ઉલ્લેખ જોવા મળેલો છે, બરાબર. આ બધા જ અવશેષો બાંધવગઢ ટાઈગર રિઝર્વમાંથી મળ્યા, બીજી થી 15મી સદી સુધીના છે. અને બાકી એક વરાહનું શિલ્પ પણ મળેલું છે, બરાબર. મોટી વરાહનું શિલ્પ મળેલું છે. હવે એની આ ઊંચાઈ ને બધું આપેલું છે, લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, એ કશું યાદ રાખવાનું નથી થતું તમારે, બરાબર. બાકી આખું જે ખોદકામ કરેલું છે 170 ચોરસ કિલોમીટરની અંદર કરેલું છે, બરાબર.
આટલા અવશેષો આની અંદરથી મળેલા છે. બાકી તમને પ્રશ્ન એમ પણ પૂછે કે બાંધવગઢની અંદર છે સૌથી પહેલી વખત જે પુરાતત્વીય સ્થળ છે એની શોધ કયા કરવામાં આવેલી હતી, કયા સમયમાં? તો 1938 ની અંદર સૌથી પહેલી વખત ત્યાં ઉત્ખનન થયેલું હતું. એના પછીનો ક્વેશ્ચન છે કે વન્યજીવ સપ્તાહની ઉજવણી ક્યારે થઈ? તો વન્યજીવ સપ્તાહ છે 2 થી 8 ઓક્ટોબરે ઉજવાયેલો. આન્સર આવશે ઓપ્શન બી 2 થી 8 ઓક્ટોબર. દર વર્ષે 2 થી 8 ઓક્ટોબરે વન્યજીવ સપ્તાહ ઉજવાય છે. 68મો છે આ વખતે. કેટલામો છે? તો કે 68મું સંસ્કરણ છે. બરાબર. સૌથી પહેલી વખત છે બરાબર એ 1957 ની અંદર આ વન્યજીવ સપ્તાહ ઉજવવામાં આવેલો હતો. આ વખતે 68મો છે. વિશ્વ શિક્ષક દિવસ ક્યારે ઉજવાયેલો? તો વિશ્વ શિક્ષક દિવસ, જો રાષ્ટ્રીય શિક્ષક દિવસ પૂછે તો તમારો આન્સર 7મી સપ્ટેમ્બર હોય, સોરી 5મી સપ્ટેમ્બર, 7મી નહીં 5મી. બરાબર. પણ અહીંયા તમને શું પૂછ્યું? વિશ્વ શિક્ષક દિવસ. તો એક મહિના પછી આવે વિશ્વ શિક્ષક દિવસ 5મી ઓક્ટોબરે. બરાબર. તો રાષ્ટ્રીય શિક્ષક દિવસ પૂછે તો 5મી સપ્ટેમ્બર અને વિશ્વ શિક્ષક દિવસ પૂછે તો 5મી ઓક્ટોબર. આ ખાસ ધ્યાન રાખજો. બરાબર. હવે વાત કરું તો સૌથી પહેલી વખત વિશ્વ શિક્ષક દિવસ ક્યારે ઉજવાયેલો? તો 1994 ની અંદર. આ વખતની 2022 ની થીમ યાદ રાખી લો, ધ ટ્રાન્સફોર્મેશન ઓફ એજ્યુકેશન બીંગ વિથ ટીચર. જો તમે આવા પ્રશ્ન હવે થોડા જૂના થઈ જાય કે વિશ્વ શિક્ષક દિવસ ક્યારે ઉજવાય, બરાબર, તો તમને એની થીમ પૂછે તો થીમ યાદ રાખવાની, ધ ટ્રાન્સફોર્મેશન ઓફ એજ્યુકેશન બીંગ વિથ ટીચર. 28મી વખત આ વર્ષે આપણે શિક્ષક દિવસ ઉજવેલો અને રાષ્ટ્રીય શિક્ષક દિવસ છે. બરાબર. તો ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન જન્મ જયંતિ 5મી સપ્ટેમ્બર. ધ્યાન રાખજો. વર્લ્ડ સ્પેસ વીક એ ક્યારે ઉજવાયેલું? તો વર્લ્ડ સ્પેસ વીકની ઉજવણી છે હાલમાં જ કરવામાં આવેલી 4 થી લઈને 10 ઓક્ટોબર દરમિયાન. તો આન્સર આવશે 4 થી 10 ઓક્ટોબરે. શા માટે ત્યારે? તો એક સૌથી પહેલો આર્ટિફિશિયલ સેટેલાઇટ છે સ્પુતનિક 1 નામનો, એ 4 ઓક્ટોબરે 1957માં લોન્ચ થયો હતો. 4 ઓક્ટોબર અને સમય કયો? તો કે 1957. બરાબર. તો ત્યારથી લઈને એની યાદમાં અત્યાર સુધી આપણે હવે 4 ઓક્ટોબર થી લઈને વર્લ્ડ સ્પેસ વીકની ઉજવણી કરીએ છીએ, એક સપ્તાહ સુધી. તો આ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ દિવસ ઉજવાય છે, આ સપ્તાહ ઉજવાય છે. બરાબર. સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલી અને ડિસેમ્બર 1999માં વર્લ્ડ સ્પેસની વીકની ઉજવણી માટેનો પ્રસ્તાવ છે એને મંજૂરી આપી. સૌથી પહેલો ઉજવાયેલો ક્યારે એવું પૂછે તો આ ડિસેમ્બર 1999માં મંજૂરી મળી, એટલે સૌથી પહેલો ઉજવાયેલો ક્યારે હોય? તો કે વર્ષ 2000માં. બરાબર. અને 2022 માટેની આ સપ્તાહની થીમ પણ છે સ્પેસ એન્ડ સસ્ટેનેબિલિટી. બરાબર. સ્પેસ એન્ડ સસ્ટેનેબિલિટી આની થીમ છે. વાત કરીએ હવે ક્વિક ન્યૂઝની. બરાબર. ક્વિક ન્યૂઝની અંદર છે એવા ક્વેશ્ચન હું લઉં છું કે જેના માટે વધારે ડિટેલ્સની જરૂર નથી હોતી, પણ અહીંથી પણ ક્વેશ્ચન તમારી જીપીએસસી જેવી પરીક્ષાઓમાં પૂછાય છે. બરાબર. અને મેક્સિમમ જેટલી ઇન્ફોર્મેશન હોય હું ક્વેશ્ચનની અંદર જ એડ કરી દેતો, એટલે ક્વેશ્ચનને ધ્યાનથી યાદ રાખવાનો પ્રયત્ન કરવો. બરાબર. ચલો નેક્સ્ટ છે હવે ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે કે ભારતની જેએમસી પ્રોજેક્ટ લિમિટેડ એને નીચેનામાંથી કયા દેશ સાથે હનીમાધુ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એને વિકસાવવા માટે એક કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો જેએમસી પ્રોજેક્ટ છે એ ભારતની કંપની છે. બરાબર. અને કયું એરપોર્ટ વિકસાવશે? તો કે હનીમાધુ ઇન્ટરનેશનલ એરપોર્ટ. તો એ એરપોર્ટ કયા દેશમાં આવેલું એવું કીધેલું છે, એવું પ્રશ્ન છે. તો એ માલદીવ્સમાં આવેલું છે. ખ્યાલ આવી ગયો? ક્વેશ્ચન એટલો જ છે કે એરપોર્ટ કયા દેશમાં આવેલું? તો કે માલદીવ્સમાં. એરપોર્ટનું નામ શું છે કે માલદીવ્સનું એક એરપોર્ટ વિકસાવવાનું, એનું નામ શું છે? તો હનીમાધુ ઇન્ટરનેશનલ એરપોર્ટ. તો ક્વેશ્ચનની અંદર જ મેક્સિમમ ડિટેલ તમારી કવર થઈ જાય છે. હાલમાં જ ભારતે નિરીક્ષક તરીકે યુએસએમાં પાર્ટનર ઇન ધ બ્લુ પેસિફિક એમાં વિદેશ મંત્રીઓની બેઠકમાં હાજરી આપેલી હતી. આ બ્લુ પેસિફિક પહેલ છે એના ભાગીદારોના કેટલા દેશો સભ્ય છે? તો આ બ્લુ પેસિફિક પહેલ જે હમણાં પીબીપી એટલે કે પાર્ટનર્સ ઇન ધ બ્લુ પેસિફિક, આ પહેલની અંદર કેટલા સભ્ય દેશો છે? ખાલી ક્વેશ્ચન એવો છે. તો ભારતે આમાં નિરીક્ષક તરીકે ભાગ લીધો આ બેઠકની અંદર. ખાલી ક્વેશ્ચન એટલો છે કે આના કેટલા સભ્ય દેશો છે? તો આના 5 સભ્ય દેશો છે. નામ યાદ રાખવાની કોઈ જરૂરિયાત નથી. ઇન્ટરનેશનલ રિન્યુએબલ એનર્જી એજન્સી અને નીચેનામાંથી કઈ સંસ્થા એમણે રિન્યુએબલ એનર્જી એન્ડ જોબ્સ એન્યુઅલ રિવ્યુ 2022 રિપોર્ટ બહાર પાડ્યો છે? ઇન શોર્ટ, આ સંસ્થા અને બીજી કઈ સંસ્થાએ આ રિપોર્ટ બહાર પાડ્યો છે? તો આ બીજી સંસ્થાનું નામ છે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન. બરાબર. તો ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન. બરાબર. અને
ઇન્ટરનેશનલ રિન્યુએબલ એનર્જી એજન્સી, આ બંને મળીને આ રિપોર્ટ બહાર પાડેલો છે. સફેદ માખીના હુમલા હાલમાં જ સમાચારોમાં જોવા મળેલા છે, બરાબર. અને આ નીચેનામાંથી કયા પાકને અસર કરે છે? સફેદ માખીના જે હુમલા છે, બરાબર, એ કપાસના પાકને નુકસાન કરે છે. અને આ કયા રાજ્યની ઘટના છે? તો કે રાજસ્થાન અને પંજાબની. પ્રશ્ન એમ પણ પૂછે કે હાલમાં કપાસના પાકની અંદર છે સફેદ માખીના હુમલા, બરાબર, એ ચર્ચામાં જોવા મળેલા કયા રાજ્યની ઘટના છે? તો પંજાબ, રાજસ્થાન બેમાં ઘટના જોવા મળેલી. એમાંથી કોઈ પણ એકાદું આપેલું હોય, બે આપેલા હોય તો એ અને બી બંને વાળા ઓપ્શન પણ તમને આપે છે અને પસંદ કરવાના, બરાબર. જીપીએસસી માં ખાસ આવું બધું ધ્યાન રાખવાનું. ત્યાંથી આગળ જઈએ. નીચેનામાંથી કોણે બર્લિન મેરેથોન 2022 પુરુષોની શ્રેણીમાં આ સમય આપેલો છે, બરાબર. તો આ સમય સાથે એક નવો વિશ્વક્રમ બનાવેલો છે, બરાબર. તો આ એલ્યુડ કિપચોગે છે આ વિશ્વ રેકોર્ડ બનાવેલો છે બર્લિન મેરેથોનની અંદર, બરાબર. આઈએનએસ સુનઈ, ઓપરેશન સર્ધન રેડીનેસ ઓફ કમ્બાઇન્ડ મેરીટાઈમ ફોર્સિસ, એમાં ભાગ લેવા માટે નીચેનામાંથી કયા દેશના પોર્ટ વિક્ટોરિયામાં પ્રવેશ્યું? તો આઈએનએસ સુનઈના છે હાલમાં જ એક દેશમાં પહોંચ્યું છે. આ દેશનું નામ છે સેશેલ્સ. અને સેશેલ્સનું કયું બંદર? તો કે પોર્ટ વિક્ટોરિયા. તો ત્યાં આ પહોંચ્યું છે એક અભ્યાસની અંદર ભાગ લેવા માટે, બરાબર. હવે બાકી પ્રશ્ન એમ પણ પૂછે કે આઈએનએસ સુનઈના છે, બરાબર, એનું નિર્માણ કોણે કરેલું, કઈ કંપનીએ કરેલું? તો યાદ રાખજો, ગોવા શિપયાર્ડ લિમિટેડ એણે આનું નિર્માણ કરેલું, બરાબર. તો સેશેલ્સમાં હમણાં એક અભ્યાસમાં ભાગ લેવા માટે પહોંચ્યું. પોર્ટ કયું? તો કે પોર્ટ વિક્ટોરિયા, બરાબર. જહાજનું નામ? તો કે આઈએનએસ સુનઈના. અને કોણે નિર્માણ કરેલું? તો કે ગોવા શિપયાર્ડ લિમિટેડ. બસ એટલામાંથી તમારો ક્વેશ્ચન આવી જાય જીપીએસસી પરીક્ષામાં. ત્યાંથી આગળ જઈએ. સેન્ટર ફોર ડેવલપમેન્ટ ઓફ ટેલિમેટિક્સ અને આઈઓટી, M2M, AIML, સાયબર સિક્યુરિટી અને 5G સહિત ટેલિકોમના વિવિધ ક્ષેત્રોમાં સહકાર માટે નીચેનામાંથી કઈ સંસ્થા સાથે MOU કરવામાં આવે છે? ઇન શોર્ટ, આ બધા કોની સાથે MOU કર્યા છે? તો કે આઈઆઈટી દિલ્હી સાથે. WAPCOS લિમિટેડ એમણે હાલમાં જ સૂચિત પ્રારંભિક જાહેર ઓફર માટે એટલે કે IPO, બરાબર. તો હાલમાં જ WAPCOS લિમિટેડ એમણે IPO માટે પ્રારંભિક પેપર્સ ફાઇલ કર્યો છે. આ કયા મંત્રાલયના વહીવટ નિયંત્રણ આવે છે? તો આ જલ શક્તિ મંત્રાલયના નિયંત્રણ હેઠળ આવે છે. તો આન્સર આવશે જલ શક્તિ મંત્રાલય. ઇન શોર્ટ, ખાલી ક્વેશ્ચન એવો જ છે, આનો IPO આવવાનો છે, આ કયા મંત્રાલયના અંડર આવે છે? તો આ જલ શક્તિ મંત્રાલય હેઠળ આવે છે, બરાબર. વન પીક વન લેબ થીમ આધારિત ઝુંબેશ નીચેનામાંથી કઈ સંસ્થા સાથે સંબંધિત છે? CSIR સાથે સંબંધિત છે વન વીક વન લેબ, બરાબર. CSIR ની સ્થાપના 1942માં થયેલી અને એના સૌથી પહેલા મહિલા ડાયરેક્ટર છે નલ્લાથામ્બી કલાઈ સેલ્વી, બરાબર. નોર્મલી તલાટી જુનિયર ક્લાર્કની પરીક્ષા માટે પણ એવો ક્વેશ્ચન નીકળે કે CSIR ના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ કોણ બન્યું? નલ્લાથામ્બી કલાઈ સેલ્વી. ત્યાંથી આગળ જઈએ તો નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયા રાજ્યએ 5 થી 6 વર્ષની વય જૂથના બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવા માટે બાલવાડી યોજના શરૂ કરી છે? બાલવાડી યોજના શરૂ કરી છત્તીસગઢની સરકારે. ઓકે, તો 5મી ઓક્ટોબરના વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. નેક્સ્ટ 6ઠી ઓક્ટોબરનો વિડીયો થોડાક ક્ષણોમાં હું તમારા માટે લાવીશ. આજના દિવસમાં હું લગભગ 2 થી 3 વિડીયો છે રેકોર્ડ કરું એવી મારી પૂરી કોશિશ રહેશે. અને નેક્સ્ટ ધીમે ધીમે કરીને આપણે ઓક્ટોબરના તમામ જે વિડીયો છે આવનારા 5 થી 6 દિવસની અંદર કમ્પ્લીટ કરવાનો મારો ટાર્ગેટ છે. બાકી ઈ મેગેઝિન તમને જે લોકો મારા પેઇડ યુઝર છે એ લોકોને ઈ મેગેઝિન એપ્લિકેશનમાં અપડેટ કરી દીધી છે. સાથે સાથે તમે PDF પણ વાંચતા જાઓ અને આ વિડીયો જોશો તો તમને થોડુંક ડિટેલમાં એક્સપ્લેનેશન મળશે, બરાબર. વિડીયો જોઈને ઈ મેગેઝિનના પેજ ખુલ્લા રાખશો તો તમને વધારે અનુકૂળતા રહેશે યાદ રાખવામાં, બરાબર. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં 6ઠી ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.